शान्ताकारं शिखरशयनं नीलकण्ठं सुरेशं विश्वाधारं स्फटिकसदृशम् सुप्रवर्णं शुभांगं गौरीकांतं Oh,
सहस्रमूर्धये सहस्रनामने पुरुषाय शाश्वते सहस्रकोटियुग धारिणे नमः। सदसृष्टि रचयिता नटराज राज नमो नमः। सदसृष्टि तांडव रचयिता नटराज राज नमो नमः। सदसृष्टि तांडव रचयिता नटराज गंभीर नाद मृदंग गंभीर नाद मृदंग जब के उरे ब्रह्मांड मा जब के उरे ब्रह्मांड मा नित होत नाद प्रचंड ना नित होत शंकर पिता नटराज राज नमो नमः। शिर ज्ञान
चंद्रमा ब्रह्म ज्योति ललाटमा ब्रह्म ज्योतिमा ये आदि गुरु शंकर पिता नटराज राज जनमो Yeah.
प्रत्यक्षशिवरूपिणम् शिरसा योगपीठस्थं सकल सृष्टि ना पालक जगत नी उत्पत्ति स्थिति ने लईनु कारण सहज सुख स्वरूप परब्रह्म ईश्वर देवना आराध्य देव भगवान शिवनी असीम कृपाथी
सकल भूमंडल में व्यापक सदगुरु सत्ता ना परम अनुग्रह थी भारतीय संस्कृति ने सनातन परंपरा ने चैतन बनती राखवानी भावना साथे आ कच्छनी धींगी धरा पर भीड़भंजन महादेव ना सानिध्य में मंगवाड़ा गाम मध्य कैलास क्षेत्र में नौ दिवस नु एक साधना सत्र जेनु आयोजन करवामां आव्युं छे जेना मनोरथी यजमान दाता वेलवन बापू मूलवन प्रतापवन अने मुख्य मनोरथी दाता श्री लक्ष्मीबेन अने नथुराम लखमसिंह चोपड़ा परिवार जिया पर नारायण नगर अने समस्त भीड़भंजन महादेव भक्त मंडल एना शुभ संकल्पना फल स्वरूपे शिव महापुराण ज्ञान यज्ञ साधना सत्र नु आयोजन थयुं छे जेनो आजे त्रीजो दिवस त्रीजा दिवस में आपणे प्रवेश करीए छीए त्यारे आ गौरव मंडित अवसर पर उपस्थित सर्व ब्रह्म देवताओ विप्रवृंद सर्व आदरणीय महानुभावो संतगण गांधर्व वृंद भक्तिमती माता आप सर्वना हृदय में विराजमान सकल सृष्टिना बालक पोषक तारक परम कृपाळु परमात्मा ने हूँ लाख लाख वंदन करू छु। शुभ संकल्प ने पूर्ण करवा माटे परमात्मा अप्रत्यक्ष रूपे रहीने संकल्प करनार साधक संकल्प करनार ऋत्विज एनु कार्य पूर्ण करे छे। शिव संकल्प हमेशने माटे पूर्ण थाय छे जे संकल्पनी अंदर विश्व कल्याणनी भावना होय जे संकल्पनी अंदर समाजनु श्रेय समायेलू होय जे संकल्पमां संस्कृतिनु धर्मनु कार्य करवानी भावना होय एक कार्य पूर्ण करवा माटे परमात्मा आ धरा पर आवीने एक कार्य पूर्ण करवानी शक्ति संकल्प करनार व्यक्ति ने आपे छे। अने अवो सुंदर संकल्प परमात्मा की कृपा वगर थई शकतो नथी। आपणी पासे समय छे टीवी नी जुदी जुदी सीरियलो जोवा माटे कड़ियाल ना काटा उपर आपणे जोईए के अत्यारे हमणा ऊंधा चश्मा आववाना छे हमणा जोधा अकबर हमणा बालिका वधु हा पेला छे ने सासू ने वहु वच्चे झगड़ो थतो पण ई घरनी तिजोरीनी चावी माटे झगड़ो थतो हवे नवू बन्यू आ तो इंटरनेट युग छे ने हवे सासू ने बहु वच्चे टीवी ना रिमोट माटे झगड़ो चाले सासू एम के मारे बालिका वधू जोवू छे वरी तो वहु एम के मारे सत्का सामना आवो मॉडर्न अल्ट्रा मॉडर्न युग छे एनी अंदर आपणे धर्म कार्य करवू होय एटले थोड़ुं कठिन लागे ठीक छे पण याद राखजो अहीं जे एपिसोड नौ दिवस छे ने
એ તમારા જીવન માટે ઉપયોગી છે. આજ સાચી સિરિયલ છે, પણ સિરિયસ બનીને આ સિરિયલ જોવાની છે, સિરિયસ બનીને આ સિરિયલને માણવાની છે. યાદ રાખજો, ગંભીરતાથી આ ધર્મ કાર્યમાં આપણે જોડાવવું જોઈએ. એમાં આવું ધર્મ ધાર્મિક ગ્રામ. અને એક ખાસ કે આ કથાની અંદર જે ભોજનનું રાખવામાં આવ્યું છે ને, એ કથા સાંભળવા માટે આવે એના માટે રાખ્યું છે. જે કથા સાંભળવા આવે ને એના માટે રાખ્યું છે. અને આમંત્રણ આપ્યું હોય પત્રિકામાં, 12:30 નો ટાઈમ કયો હોય, 12:30 આવી જાય એના માટે નહીં. ખાલી જમવાનું જ નથી ભાઈ, વજન અને ભોજન બે સાથે કરવાનું છે. થોડું કઠિન લાગે, 3 કલાક બેસવું અઘરું છે, અમને પણ અઘરું લાગે, પણ જરૂરી છે. અર્થ ઉપાર્જન કરવું જરૂરી છે, સંસારમાં સુખના પ્રસાદનો વસાવવા જરૂરી છે. એમ મનની શાંતિ, આત્મબળ, સકારાત્મક વિચારો, સંસ્કૃતિના કાર્યો, આ બધા જ કરવા જરૂરી છે. કારણ કે એ જ સાથે આવવાનું છે, બીજું કઈ સાથે નથી આવવાનું. દાસ ધીરાના જીવનની તમને વાત કરું તો, પોતાનો પનોતો પુત્ર પરલોકવાસી થયો કંદોતર. દીકરા માટે જો મહાભયંકર કષ્ટ હોય તો પોતાના પુત્રનો જનાદો પોતાના કાંધે રાખવો, આ મોટામાં મોટું દુઃખ છે. અને એ સ્મશાનની અંદર લોકો પૂછવા માંડ્યા કે તમારો આ પનોતો પુત્ર એ આ જગત છોડીને જતો રહ્યો છે, તમને કઈ થતું નથી? ત્યારે એને બહુ સરસ વાત કરી કે સાંભળો, એ કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટે રોમાં. આને કોણ છોડે? આનાથી કોણ બચી શકે? કઈક રાણ અને કઈક રાજા, એ આમાં મેલી હાયલા સંસાર રે. પીજીએ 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 પીજીએ, એ તે હરિનો રસ પીજીએ, એ પીજીએ એ તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે કાળની રે, મરણ મોટે રૂમાં. કંઈક રાણા ને કંઈક રાજિયા, કંઈક રાણા ને કંઈક રાજિયા, એ મેલી હાયલા સંસાર રે, એ મેલી હાયલા સંસાર રે, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, એતે હરિનો રસ પીજીએ. રંગ તો પતંગ નો ઉડી જશે, રંગ તો પતંગ નો ઉડી જશે, એ જે મયાકડા નો છોર રે, એ જે મયાકડા નો છોર રે. રંગ તો પતંગ નો ઉડી જશે, એ જે મયાકડા નો છોર રે, એ તે હરિનો રસ પીજીએ પીજીએ, એ તે હરિનો રસ પીજીએ.
એની કડીઓ કરે છે વિચાર આજનો દલ રડિયામણો આજનો દલ રડિયામણો એ કાલે દિવસ ને રાત રે એ કાલે દિવસ ને રાત રે પીજીએ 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 એતે હરિનો રસ પીજીએ પીજીએ એતે હરિનો રસ પીજીએ વાછરું રે આમાં કોના માને બા અંતકાળ જાવું જીવને એકલું અંતકાળ જાવું જીવને એકલું એ સાથે પુણ્ય અને પાપ રે એ સાથે પુણ્ય અને પાપ રે પીજીએ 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 એતે હરિનો રસ પીજીએ પીજીએ એતે હરિનો રસ પીજીએ આપણી પ્રત્યેક ક્ષણ સાર્થક થાય છે. તો આવો મહામલો એક અવસર આપણા પાદરમાં આપણા આંગણામાં હોય એનો લાભ એ જરૂર લેવો જોઈએ. કારણ કે જીવનનો કોઈ ભરોસો નથી ભાઈ. શું ખબર આ જીવન દીપની, શું ખબર આ જીવન દીપની ક્યારે બુજાઈ જશે. જટ પૂરી લ્યો ધર્મ ધ્રુત ને કાળ ઓચિંતો આવશે. ગઈકાલે પવિત્ર પ્રયાગ ક્ષેત્રમાં શુદ્ધજી મહારાજને સોનકાદિક ઋષિએ પ્રશ્ન કર્યો કે કલિકાલના જીવોને કષ્ટમાંથી દુઃખમાંથી મુક્ત થવા માટેનો છૂટવા માટેનો રસ્તો બતાવો. શુદ્ધજીએ સોનકાદિક ઋષિઓને કહ્યું કે ઋષિઓ સાંભળો, કલિકાલમાં ભગવત નામ સંકીર્તન, ભગવાન શંકરની કથા, મહાદેવનું પૂજન દારૂણ દુઃખમાંથી મુક્ત કરાવનારું છે. કેવા કેવા પાપીઓ ભગવાન શંકરની કથા સાંભળી અને પુણ્યશાળી બન્યા છે. શુદ્ધજી મહારાજે એ મહાત્મય કથામાં સંભળાવ્યું છે.
मातृपितृवधूहंता वैश्यागामी च मद्यपः देवराजो द्विजोस्तत्र मातृपितृवधूहंतः वैश्यागामी च मद्यपः देवराजो द्विजोस्तत्र मुक्तो भवत तत्क्षणात्। जो शराब नु सेवन करतो तो बीजाना द्रव्यों में जो आसक्त हतो, ब्राह्मणों ना तमाम आचारों जेमने छोड़ा था, पण जीवन ने अंतिम क्षणों में भगवान शंकर की कथा सांभळी तो देवराज की श्रेष्ठ गति थी। सोनकादिक ऋषियों सूत जी महाराज ने विनंती करे तो हजू पण एवी कथा संभळावो केवा केवा पापीओ भगवान शंकर नु चरित्र सांभळी ने धन्य बन्या छे। सुदजी कथा संभळावे छे के ऋषियो सांभळो, बासकल नाम नु गाम छे। आ गाम केवुं छे? बासकल नाम नु गाम ज्यां लोको हिंसामां परायण, परस्त्रीमां आसक्त, बीजाना द्रव्य पर नजर राखनारा, शराबनुं सेवन करनारा, हथियारो धारण करनारा, मुंड बुद्धि, मूर्ख, पापाचारी आवा लोको आ नगरमां वसे छे। अने ए नगरनी अंदर बिंदुक अने चंचुला पति पत्नी बंने रहे छे। ज्यां सत्संग थतो होय, ज्यां सारा विचारोनो प्रवाह वहेतो होय, त्यां पवित्र विचारोने जाळवा ए सहेली वात छे। पण ज्यां वातावरण विकृत होय, ज्यां पवित्र विचारो न होय, एनी वच्चे सात्विक विचारोने जाळवा ए ज साची साधना छे। पति पत्नी बन्ने थोड़ो समय पोताना वर्णाश्रम धर्म नु आचरण करे छे, नित्य नैमित्तिक कर्म करे, संध्या गायत्री करे, पर धीमे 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 बिंदुगुने संगदोष लागे छे। साची मित्रता कोने कहेवाय? मित्रता करवी एक शब्द बहुत सादो, दोस्तार। दोस माथी जे तारे एनु नाम दोस्तार, आ मित्र छे। जेनामां कोई दोष न होय, जे पवित्र होय, जेनु जीवन पारदर्शक होय, एनो संपर्क करवाथी आपनु जीवन पण पारदर्शक बने। सोबत करवी, संगत करवी तो कोनी करवी? आ बधुं शास्त्रमां लख्युं छे अने आ एक वेदांतनी वातो छे, उपनिषदनी वातो छे। एक एक बात सामान्य लागे पण आपणा जीवनमां आ वणवा जेवी बाबत छे, चरितार्थ करवा जेवी बाबत छे। बिंदुकने संगदोष लाग्यो, ए शराबनुं सेवन करवा मांड्यो, शराबना नशामां चकચૂર पोतानी इच्छा प्रमाणे विहार करवा मांड्यो छे। एमनी पत्नी चंचुला थोड़ो समय सुधी पोतानी जात उपर संयम राखे छे, कोई जग्याए सत्संग मळे नहीं, आखू कूक ग्राम क्यांय सारा विचारो मळे नहीं, पोताना पवित्र विचारों ने पुष्टि न मळे।
બિંદુક ચોરી કરવા માંડ્યો, જુગાર રમવા માંડ્યો. અને એક દુર્ગુણ જીવનમાં આવે એટલે બીજાને આમંત્રણ ન આપવું પડે, બીજા દુર્ગુણો બધા જ આવી જાય છે. એક વખત એવી ઘટના ઘટી કે શ્રાવના નશામાં ચકચુર બિંદુક પોતાના ઘરમાં પ્રવેશ કરે છે. નજર કરી તો પોતાની પત્ની સાથે કોઈ બીજા પુરુષને જોયો. બિંદુક ક્રોધિત થયો છે. પોતાની પત્ની ચંચુલાને ખૂબ મારે છે. ચંચુલા રડે છે, એના પતિના પગમાં પડીને વિનંતી કરે કે મારી ભૂલ થઈ ગઈ, મારી યુવા અવસ્થા છે, મારામાં શું ઘટે છે? તમે અન્ય સ્ત્રી તરફ મોહિત થયા છો, આકર્ષિત થયા છો, તમે આપણું બ્રાહ્મણનું કર્મ ચૂક્યા છો અને મારાથી આ પગલું ભરાયું અને તમે પૈસો કમાઈને કે ઘરમાં લાવો નહીં, આ પરિવારનો નિર્વાહ કઈ રીતે ચાલે? એટલે મારે આ કરવું પડ્યું, પણ હવે આ ભૂલ નહીં કરું, મને માફ કરી દો. પણ શ્રાપના નશામાં ચકચુર એ બિંદુક શું કહે છે કે સાંભળ, આજથી તારી ઈચ્છા પડે તે પુરુષ સાથે વિહાર કરજે, એમાંથી જે પૈસા મળે એ પૈસા તું મને આપજે, એ પૈસા એનો હું શરાબ પીશ, હું જુગાર રમીશ, હું પરસ્ત્રી ગમન કરીશ. જેના મુખમાંથી વેદોની રૂચાઓ નીકળતી હોય, જે ઘરને મંદિર કહેવાય, એ સંસ્કૃતિના સંવાહકો સાધુ અને બ્રાહ્મણો જ્યારે પોતાનું કર્તવ્ય ચૂકે ત્યારે સમાજના અન્ય લોકોની વાત શું કરવી? જેને સમાજને ધર્મ તરફ વાળવાનો છે, ગેરમાર્ગથી પાછો વાળવાનો છે, સાચો માર્ગ બતાવવાનો છે, અને એ જ આચાર્યો અને એ જ સાધુઓ પોતાનું કર્તવ્ય ચૂકે ત્યારે જગતના અન્ય લોકો પોતાની વ્યથા ને વેદના કોની પાસે કહે? ને કાલે કહ્યું કે જ્યાં સુધી કેસરી સિંહ ગુફામાંથી બહાર ન નીકળે ત્યાં સુધી અન્ય વનચર પ્રાણીઓ પોતાની ઈચ્છા પ્રમાણે બધે રખડતા હોય, ભ્રમણ કરતા હોય, પણ જ્યારે કેસરી સિંહ ગુફામાંથી બહાર નીકળે એટલે બધા જ પ્રાણીઓ પોતપોતાની જગ્યાએ છુપાઈ જાય છે. એમ જ્યાં સુધી સનાતન ધર્મનો, વૈદિક ધર્મનો પ્રચાર પ્રસાર નથી થયો ત્યાં સુધી આ પ્રપંચ અને પાખંડ ફાલશે ફૂલશે. એટલે કહેવાનો અર્થ મારો એટલો કે આચાર્યો પોતાનું કર્તવ્ય ચૂકી જાય, બ્રાહ્મણો સાધુઓ, તો અન્યને શું વાત, અન્યની શું વાત કરી? સાધુનો જે ઇલકાબ મળ્યો છે, સંતનો જે ઇલકાબ મળ્યો છે, જેને જેને ઇલકાબ મેળવ્યો છે, જેને જેને એ બિરુદ મેળવ્યું છે, એને પોતાની જાતને ઘસી નાખી છે ભાઈ, ત્યારે એ બિરુદ મેળવ્યું છે. પછી એની પરંપરામાં બધાને સાધુ કહીએ, પણ એને મૂળભૂત મેળવનાર વ્યક્તિએ શું ગુમાવ્યું છે? પોતાની જાતને ઘસી નાખી છે. કેવું કેવું સહન કર્યું છે? એ નથી મફતમાં એ મળતા, એના એ મૂલ ચૂકવવા પડતા, સાધુ ને સાધુપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા, ઉભી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં પડતા, ઉભી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં પડતા, ઘરની નારીને એ દાનમાં દેતા, એ ઘરની નારીને
दानुमा देता एना दिल दरिए न दुबाना साधु में साधु बना रे ए भाई नथी मफत मा मरता ए जंगल नी मालिक और झूपड़ी करी ने एकलो बावो बैठो होय आजूबाजू ना गाम माथी माधुर करी करी ने लावे અને કોઈ પણ અતિથિ અભ્યાગત આવે ને એને ભોજન કરાવે પોતાની જાતને ઘસી નાખે ન્યોછાવર કરી દે છે ને સમાજને માટે પોતાનું જીવંતર આખું જીવતર હોમી દે છે ત્યારે એને આ બધા બિરુદો મળ્યા છે ભાઈ તો દશનામનું બિરુદ મળ્યું હોય ગોસ્વામીનું બિરુદ મળે આમાં કેટલું તથ્ય ને રહસ્ય છે બ્રાહ્મણનું બિરુદ મળ્યું છે બ્રાહ્મણ ને ત્યાં જન્મ મળ્યો છે પણ દરેકે પોતપોતાનું કર્તવ્ય વિચારવું જોઈએ ખાસ વિશેષ કઈ નથી કહેતો કારણ કે અહીંયા બધું સમજનો વર્ગ છે પણ સ્વધર્મે નિધર્મ શ્રેય પરાધર્મ ભજાવ પોતે જે કુળ જે ગોત્ર અને જે જાતિમાં જન્મ લીધો હોય એનું જીવન પર્યંત આચરણ કરવું બિંદુ પોતાની ઈચ્છા અનુસાર વિહાર કરવા માંડ્યો ચંચુલાની ઉપર હવે કોઈ નિયંત્રણ કરવા વાળું નહીં કોઈ રોકટોક કરવા વાળું નહીં બિંદુકને વધારે પડતા ભોગ ભોગવવાને કારણે ભયંકર રોગ લાગુ પડ્યો અકાળે મૃત્યુ થયું છે હવે તો ચંચુલા ઉપર કોઈ નિયંત્રણ કરે તેવું નથી કોઈ રોકટોક કરે તેવું નહીં ચંચુલા પોતાની ઈચ્છા પ્રમાણે જીવવા માંડી છે પોતાના પુત્રોને સાથે લઈ મન પડે તેમ જીવે છે વિહાર કરે છે સ્વચ્છંદી બની છે પણ આ યૌવન કાયમને માટે હંમેશને માટે નથી રહેવાનું આ રૂપ આ લાવણ્ય આ તંદુરસ્ત શરીર હંમેશને માટે નથી રહેવાનું ચંચુલાનું યૌવન એ જતું રહ્યું છે ઉત્તીર્ણ અવસ્થા છે એક વખત પડોશના લોકો ચંચુલાને કહે છે કે અમારે ગોકર્ણ તીર્થમાં જવું છે તમે સાથે ચાલો મંત્રમાં તીર્થમાં દેવમાં ગુરુમાં ઔષધિમાં વૈદમાં જેવી જેને શ્રદ્ધા હોય તેવું તેને ફળ મળે છે તીર્થનો ભારી મહિમા છે ત્યાંના પવિત્ર પરમાણુઓ એ પરમ પાવન સલીલા ગંગા છે પરમ પાવન સલીલા યમુના છે નર્મદા છે આપણે શુભ સંકલ્પ સાથે એમાં સ્નાન કરીએ તો આપણું તન શુદ્ધ બને છે પણ સાથે સાથે મનને શુદ્ધ કરવું પડે ગંગા નાને હરિદ્વાર કાશી ગયે गंगा नहाते मुझको ख्याल आ गया गंगा नहाने हरिद्वार काशी गए गंगा नाते ही मुझको ख्याल आ गया क्या तन को धोया मगर मन को धोया नहीं फिर गंगा में नहाने से क्या फायदा तन को धोया मगर मन को
कभी प्यास को पानी पिलाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा, कभी गिरते हुए को उठाया नहीं, फिर आंसू बहाने से क्या पूजा करते ही मुझको ख्याल आ गया। मैं तो मंदिर गया पूजा आरती की, पूजा करते ही मुझको ख्याल आ गया। क्या सेवा माँ बाप की, सेवा माँ बाप की कभी किन ही नहीं, फिर पूजा के करने से क्या फायदा, सेवा माँ बाप की, सेवा माँ बाप की कभी किन ही नहीं, फिर पूजा से करने से क्या फायदा, कभी प्यास को पानी पिलाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा, कभी गिरते हुए को उठाया नहीं, फिर आंसू बहाने से क्या फायदा। मन मेला न तन उजड़ा न बगड़ा कपटी अंग, एति तो काग बलाग तन मन एक जरंग। मुख में राम ने बगल में छुरी, भगत खरा मगर दानत बुरी। ऊपर मीठी बात कतरनी काक में, ऊपर मीठी बात कतरनी काक में, आग बुझी मत जान छुपी है राख में। एक वक्त राम जी लक्ष्मण जी ने सीता जी वनवास दरम्यान लक्ष्मण जी राम जी ने सीता जी जंगल में विहार करे छे। एक झरणू वही रहू छे अने झरणानी वच्चे मध्य में एक बगलो एक पगे उभो छे। रामजी प्रभावित थया, वाह एक पगे उभो छे, केटलो बधो पाणी नो प्रवाह वहे छे, आंख बंद करीने ध्यान करे छे। આમ રામ અને લક્ષ્મણ જેને બંને જયારે આશ્ચર્ય પામે છે ત્યારે એની સાથે રહેતા હોય ને એને ખબર હોય કે આ શેનું ધ્યાન ધરે છે। એના ભેગા માછલા રહેતા હતા, એટલે માછલાથી રહેવાનું નહીં। માછલા રામ અને લક્ષ્મણ ને કહેવા માંડ્યા કે સાંભળો પથિકા નેવ જાનતી જાનતી સૌ વાસીના, તમને શું ખબર પડે આ સુકા માગ બંધ કરીને બેઠો, તમને ખબર એ અમારી રાહ જોઈને જ બેઠો, અમે નીકળીને એટલે અમને પકડી લેવાનો ચાંચમાં, અમારો શિકાર કરવા માટે આ આ તો દંભ કરે છે।
नॉट अ फॉर्मालिटी बट रियालिटी. रिलीजियंस इज नॉट एग्जिबिशन बट मोर रियालिटी. दिस इज द मीनिंग ऑफ रिलीजियंस. धर्म ए प्रदर्शन नो विषय नथी. धर्म आत्मसात करवानो छे, धर्म चरितार्थ करवानो छे. ध्रुव धातु माथी धर्म शब्द बन्यो. धारी हती इति धर्म. द्रुते क्षमा दमस्तेय शोचम इंद्र निग्रह धीर्विद्या सत्यम अक्रोधः दशकम धर्म लक्षण. आ दस धर्म ना लक्षणों छे, दस धर्म ना अंगो छे. आज साचो धर्मनिष्ठ तो माड़ा करतो होय, एनु मन बीजे भटकतु होय, मंदिर में जाय, नरसिंह मेहता नो बीजो अवतार छे, मंदिर ना पगथी आचरे चारे बाजू बाजार मान करतो होय, हूँ दर्शन करवा जाऊं छु, ई बीजा जोवे छे के भगवान ना दर्शन करी लीधा ने भगतिया नीचे उतरा એટલે પછી વિચાર કરતો હોય કે આજ કઈ બાજુ જવું, કેનું કરવું. આપણે સંસારના પદાર્થો માટે રડીએ, સંતાન માટે, સંતતિ માટે રડીએ, ધન દોલત માટે રડીએ, અને કદાચ મળે ન મળે, પણ એક વખત જેના માટે આપણે જન્મ લીધો છે એ ભગવાનની પાસે ઉભા રહીને સાચા અર્થમાં બે આંસુ પડીએ ને તો રિદ્ધિ ને સિદ્ધિ આપણા ચરણોમાં આવી જાય. બાપ, ઈશ્વર માટે રડો, એની પાસે બાળક જેવું બની જવાનું છે. અને બધી જ ખબર છે આધ્યાત્મિક જગતમાં હૃદયને આગળ કરો અને વ્યવહારમાં બુદ્ધિને આગળ કરો. આધ્યાત્મિક જગતમાં બુદ્ધિના નિર્ણયો અને માપદંડ ખોટા પડે છે. એટલે જ મને ગીત બહુ ગમે છે. કદાચ તમે એનો અર્થ ગમે તે કરતા હો, પણ મને બહુ ગમે કે ભગવાનને યાદ કરવા હૃદયથી. દિલ મે તુજે બીઠા કે હે મહાદેવ, દિલ મે તુજે બીઠા કે કર લુંગા મે બંધયા पूजा करूंगा तेरी होके रहूंगा तेरा दिल में तुझे बिठा के कर लूंगा मैं बंद आंखें पूजा करूंगा तेरी होके जगत का कोई पहरा ना दीवार ना कोई बंधन जगत का ना पहरा ना दीवार कोई न जाने तो दीवाने जी भर कर ले प्यार चरणों तेरे आके कर लूंगा मैं बंद आंखें पूज
पूजा करूंगा तेरी, होके रहूंगा तेरा। भोलेनाथ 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 भोलेनाथ। तेरा ये मुख देख के भोले रात समय सो जाऊं, तेरा ये मुख देख के भोले रात समय सो जाऊं। भोर भये जब आँख खुले तो तेरा ही दर्शन पाऊं, तुझको गले लगा के कर लूंगा मैं बंद आंखें, पूजा करूंगा तेरी होके रहूंगा तेरा। भोलेनाथ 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 भोलेनाथ। કેવાનો અર્થ મારો એટલો, ધ્યાન દેનો, વ્યવહારમાં બુદ્ધિ અને ભક્તિમાં હૃદયને આગળ કરવાનું છે। માટે હૃદયથી પરમાત્માને પ્યાર કરવો, હૃદયથી યાદ કરવા। ગુરુમાં દેવમાં ઔષધિમાં વૈદમાં જેવી જેને શ્રદ્ધા હોય તેવું તેને ફળ મળે છે। ચંચુલા અને પડોશના બધા જ લોકો કહેવા માંડ્યા કે ચાલો ગોકર્ણ તીર્થમાં જવું છે। ચંચુલા પડોશીઓ સાથે તીર્થક્ષેત્રમાં જાય છે, તીર્થસ્થલીમાં સ્નાન કર્યું, સરિતાને કિનારે તીર્થના કિનારે એક સુંદર મજાનું મહાદેવનું મંદિર છે, એક મોટું બધું પરિસર છે, મેદાન છે, એમાં સુંદર મજાનું સભા મંડપ, એક શિવ ભક્ત પરિવાર અને કથાનું આયોજન કર્યું છે, મહાદેવના પરમ ભક્ત ભગવાન શંકરની કથા સંભળાવે છે। હવે આ ચંચુલાના જીવનમાં બધું ઓનાયાસે બન્યું, એને કથા સાંભળવી નહોતી, એને તીર્થમાં જવું નહોતું, અને એ શ્રોતાઓની પાછળ પડોશીઓ બધા સ્નાન કરીને બેઠા, મહાદેવના ચરિત્રો સાંભળે, ભગવાન શંકરની કથા સાંભળે છે। કથા દરમિયાન કેવા કેવા પાપીઓને નર્કની કેવી કેવી યાતના ભોગવવી પડે એનું વર્ણન કરવામાં આવે છે। એનું વર્ણન કરે છે કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મથી ભ્રષ્ટ થઈ હોય તો એને નર્કની કેવી યાતના ભોગવવી પડે, અને ચંચુલા આ યાતના વિશે સાંભળીને કાંપવા માંડી, વિચાર કરવા લાગી કે મેં જીવન પર્યંત આ બ્રાહ્મણનું શરીર છે, બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો છે, એક પણ સારું કર્મ નથી કર્યું, મારા વર્ણાશ્રમનો ધર્મ હું ચૂકી છું, કમસે કમ માનવ ધર્મ હું ચૂકી છું, આચાર સંહિતા હું ભૂલી ગઈ છું, ભગવાન મને માફ નહીં કરે, પણ હવે મારા જીવનની કિતાબ કોની પાસે ખુલી કરું, એવું કોઈ પાત્ર તો હોવું જોઈએ ને કે હૃદયની વાતો કહી શકીએ।
કોણ છો? આપણા જીવનમાં એક એવું પાત્ર હોવું જોઈએ કે આપણા જીવનની બધી જ બાબતો એની પાસે આપણે કહી શકીએ અને આપણે વેદનાઓ વ્યક્ત કરી શકીએ. એક એવું પાત્ર જીવનમાં હોવું જોઈએ. મન સડવો થઈ જાય. ચંચુલાએ વિચાર કર્યો કે મેં એટલા બધા પાપ કર્મ કર્યા છે, કોને જઈને કહું? ખૂબ પ્રાયશ્ચિત કરે છે, બધા જ કર્મોનું ચિત્ર દ્રશ્ય દેખાયું, ન જાણે મારે નરકની કેવી યાતના ભોગવવી પડશે. અરે, મારો મનુષ્ય દેહ, મારો જન્મારો એડે ગયો છે. હવે એક જ રસ્તો છે, આ સંતના ચરણે જાઓ, મને આ ભવસાગરમાંથી પાર ઉતારી દે, મારા પાપ તાપ મારો કલેશ એ બધા દૂર કરી મને સન્મતિ આપે, સન્માર્ગે ચડાવે. તો ચંચુલા ગુરુદેવ પાસે રજૂઆત કરે છે. ગુરુદેવ ગુરુદેવ ભવસે ઉગારો, ગુરુદેવ મેરે ભવસે ઉગારો, ગુરુદેવ મેરે ભવસે ઉગારો, ડૂબતી હે નૈયા પાર ઉતારો, ગુરુદેવ મેરે ભવસે ઉગારો, ડૂબતી હે નૈયા પાર ઉતારો, ગુરુદેવ ભવસે ઉગારો, ગુરુદેવ મેરે ભવસે ઉગારો. ચંચુલા એક સંતને પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે, નિવેદન કરે છે. ભવસે
संतना चरणों में मस्तक झुकावी चंचुला रड़े छे, आँख माथी अश्रु नो प्रवाह वहेवा लाग्यो। संतना चरणों पर चंचुलानी आँखना आंसुओनो अभिषेक थयो। विनंती करी, बापजी मैं जीवन में एक पण सदकर्म नथी कर्यो, न जाने मारे केवी केवी यातनाओ भोगवी पड़शे। मालिक ने हूँ शू जवाब आपीश? मने रस्तो बताओ, मने कई सूझ नथी पड़ती। गुकारस अंधकारस चरुकारस तेज उच्यते अज्ञान ग्रासकम ब्रह्म तस्मै श्री गुरुवे नमः। अंधकार माथी प्रकाश तरफ जे ले जाए ई सद्गुरु छे। जन्मो जन्मना परिताप माथी मुक्त करे, संताप पाप ताप माथी मुक्त करे ए सद्गुरु छे। जेनी अपमानी भावना छे लेवानी वृत्ति नथी आ सद्गुरु छे। जेनी दृष्टि अपना पर पड़े अने अपना जीवन में कई नव संचार आवे, आपनु जीवन नवपल्लवित बने, आपनु जीवन ऊर्जावान बने, आपनु काळजू ठरे, समझी लेवानुं आ संत छे। एनी पासे बेसी एटले कोई पण रजूआत न करवी पड़े, खाली एनी सामे बेसीए तो आपणी समस्यानुं समाधान मळी जाय, आ संत छे। नवा संतो आ जगत में मळवा बहु कठिन छे भाई। हाँ, आपणी लायकात होय, आपणी पात्रता होय तो संतो पण एवा लायक अने पात्र व्यक्ति ने शोधता होय छे। गुरु नो भारी महिमा, जेम कैलाश क्षेत्र में भगवान शिव नु शासन होय, ब्रह्मपुरी में ब्रह्माजी नु शासन होय, वैकुंठ में विष्णु भगवान नु शासन चाले, यमलोक में यमराजा नु शासन चाले, एम मृत्यु लोक में अहिया सद्गुरु नु शासन चाले। गुरु तत्व छे, गुरु कोई व्यक्ति नथी, अने ए तत्व कई व्यक्ति में प्रवेशी अने आपणुं कार्य करी दे एनुं कई नक्की नथी। पण आपणे एक सद्गुरु में श्रद्धा होवी जोईए, अडग श्रद्धा, भरोसो होवो जोईए। અને કદાચ ગુરુ અધૂરો હોય પણ આપણો સમર્પણ ભાવ હોય તો ગુરુ પદને કલંક ન લાગે, એટલે ભગવાનને એક ગુરુનું અધૂરા ગુરુનું કાર્ય ભગવાનને આવીને પૃથ્વી પર કરવું પડે ભાઈ। ગુરુ તત્વ એવું છે, સદગુરુ એનો મહિમા શું કઈ રીતે કહી શકાય, જેનું નામ લેવાથી આપણી આંખો ભીની થઈ જાય સદગુરુ છે। संतो अपनी धरा आभोमंडल पर ना देवताओ ये अपनी अस्मिता है। सात अजायबी विश्वनी छे, पण आठमी अजायबी जो कोई होय तो भारत वर्षना संतो छे भाई। संत न होत संसार मां तो जली जात ब्रह्मांड, संत न होत संसार मां तो जली जात ब्रह्मांड, ज्ञान केरी लेर में वो तो ठारत ठा। जो संत न होत, जो सदगुरु न होत तो आप पृथ्वी रसात रमावी जात। केटला जीवो आत्महत्या करी लेत, केटला जीवो गुमराह बनत,
संत ए आपणू महामूलू धन छे, आपणी महामूली संपत्ति छे। व्याख्या कही, जेनी आपवानी भावना छे, लूटावानी भावना छे, न्योछावर करी देवानी भावना छे, एनी पासे कोई समाज पासेथी लेवानी कोई अपेक्षा नथी। आ संत छे ने आ सद्गुरु छे। જીવને જાગૃત કરે છે। અને કવિએ પેલા સમન્વય માં સાથે કર્યો, પણ પછી એને એમ કીધું કે નહીં, માને પોતાના બાળકોમાં સ્વાર્થ હોય કે આ છોકરો મોટો થશે એટલે વૃદ્ધાવસ્થાની લાકડી બનશે, મારી પરવરિશ કરશે, મને યાત્રા કરાવશે। એ સંતોનો સ્વભાવ એવો માડીની ગોદ પેલા સમન્વય કર્યો કવિએ કે એ માની ગોદમાં જેમ બાળક ગમે તેવું રડતું હોય, પણ સાચા અર્થમાં જ્યારે માની યાદ આવે એટલે એને ગમતી ને ભાવતી વસ્તુ ગમે તે આપશો ને બાળક શાંત નહીં થાય, એને માનો ખોળો યાદ આવે, એની ઊંફ યાદ આવે। સંતોનો સ્વભાવ એવો એ માડીની ગોદ, પણ કવિ કહે છે કે નહીં, એક ડગલું મેં આગળ ભાણું જનની થી જગ સંત, શું કામ, એક ડગલું મેં આગળ ભાણું જનની થી જગ સંત, એ માત સુવાડે અને સંત જગાડે, માત સુવાડે અને સંત જગાડે, પછી ભેળવી દે ભગવંત સંતોનો સ્વભાવ એવો એ માડીની ગોદ ના દેવો। માં જ્યારે બાળકને હાલરડું ગાય ને હિંચકાવીને સુવડાવે ને એટલે બાળક સૂઈ જાય, એટલે માને એમ હોય કે મેં હાલરડું ગાયું એટલે મારો છોકરો સૂઈ ગયો, પણ છોકરો એમ કહેતો હોય કે હું ઘોંઘાટ સાંભળવું એના કરતા સૂઈ જાવું સારું। પણ સંતનો સ્વભાવ છે જગાડવાનો, જાગૃત કરે। બધારો બાબુ ઓમ નમઃ। સંતની વ્યાખ્યા બતાવી છે, તો એવું એક સંત, એક કંઠ બેનો માટે, એક કંઠ બધા માટે, એક સંત એક પંથ, એક કંઠ બેનો માટે, ભાઈઓ માટે એમ જ હોય ને, એક સંત અને એક પંથ, એકો દેવ એક ધર્મ એક નિષ્ઠા પરમ તપ। કલિકાળમાં કોઈ પણ હરિ વા હરો વા, કા હરિને માનો કા હરને માનો, બંને એક છે। આ તો મેન તમે જે કંઈ પરિકલ્પનાઓ કરીને, મારો તમારો જે કંઈ સંકલ્પ છે, મારો તમારો જે કંઈ વિચાર છે, મારો તમારું જે કંઈ ચિંતન છે, જેવા જેવા રૂપનું આપણે સંકલ્પ ને પરિકલ્પના કરી ચિંતન કર્યું ને એવા સ્વરૂપે પરમાત્મા પ્રગટ થયા, અને આપણે અવતાર કહીએ, પરમાત્મા નિરંજન છે, નિરાકાર છે, અચિંત્યાય અવ્યક્ત રૂપાય નિર્ગુણાય ગુણાત્મને સમસ્ત જગદાધાર મૂર્તયે બ્રહ્મણે તસ્મૈ નમઃ। એટલે આપણી આદિ અનાદિ વધારો ભાવ છે, આદિ અનાદિ સનાતન પરંપરા છે, સનાતન ધર્મ એ સત્ય છે, જેમાં મનુષ્યની સ્વતંત્રતા હણાઈ ન જાય, પોતાની સ્વતંત્રતા બીજાને તાબે ન થવા દેવી, સ્વતંત્ર રહીને વિચાર કરવાનો છે, જ્યાંથી જે સારું મળે તે ગ્રહણ કરવું, બંધનો નહીં। સંતો તો બંધનમાંથી મુક્ત કરે। આ તો તમે આમ ડોકું નમાવો ત્યાં તો કંઠી ડોકમાં પડી ગઈ હોય અને પછી શરૂઆત થઈ જાય। આ ધર્મના નામે ઘણો બધો વ્યવસાય ચાલે, ધંધો ચાલે છે। તમને ખબર છે હમણાં સરહદ પર, કાશ્મીર બાજુ સરહદ પર ફાયરિંગ થયું પરસ્પર બે સેનાનું,
એટલે પાકિસ્તાન વાળાની જે વૃત્તિ ને વિચારધારા એને પબ્લિકને આડી રાખી દીધી. ફાયરિંગ થાય એટલે આમ જનતા છે એનું જ મૃત્યુ થાય. પછી આપણી યુનો સંસ્થામાં રજૂઆત કરવા જાય કે આ પબ્લિકને મારે. કહેવાનો અર્થ મારો એટલો, પબ્લિકને આડી દઈ દે, એનો ઓથાર લઈ લે, એનો આધાર લઈ લે, આ ભગવા કપડાનો અંચળાનો આધાર લઈ અને એવા કુકર્મો કરે. સમાજની અંદર આવા અનિષ્ટ તત્વો ઘણા છે, જેને કારણે માણસોને સંતો પરથી હવે વિશ્વાસ. આજે સાચા સંતોને સહન કરવું પડે છે, બહુ કઠિન રસ્તો છે. સંતની તો વ્યાખ્યા બતાવી, સંત સપૂત ને તું બડા, ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોડે નહીં જેને તારા ઉપર ભાવ. સંત બડે પરમારથી શીતળ વાકો અંગ, તપત બુજાવે ઓર કી ઓર દે દે અપના. એ દધીજી ઋષિને એમ કહેવામાં આવે કે તમારા હાડકાનું વજ્ર બનાવવાનું છે ને એના દ્વારા અસુરોનો સંહાર થાય, એટલે એ ઋષિ પોતાનું દેહ છે એ ધર્મને માટે આપી દે. એનું નામ છે ને ઇતિહાસના પાને લખાઈ જાય સોનાના અક્ષર. એ સગાડસાર ચલિયાની ઘરે જઈ અને માલિક છે એ પરીક્ષા લે કે તમારો પનોતો પુત્ર છે એનું મસ્તક કાનડિયામાં કાઢીને આપો, એટલે પોતાના પુત્રનું મસ્તક આપી દે. એનું નામ આ સોનાના અક્ષરે આપણા ગ્રંથોમાં લખાય છે. ભાઈ હોલાનું રૂપ લઈને આવે, બાજનું રૂપ લઈને આવે અને સિબી રાજા પોતાના શરીરનું માંસ લૂંટાવી દે, એનું નામ સોનાના અક્ષરે આપણા ગ્રંથોમાં લખાય છે. ખાલી કપડા પહેરવાથી, ખાલી માળા પહેરવાથી માણસ સંત નથી થઈ શકતો. એના માટે બહિર પ્રદર્શનની કોઈ જરૂર નથી. સફેદ કપડામાં તો હું એમ કહું છું કે આ બધા સફેદ કપડામાં સંત જ છે જે સારું કાર્ય કરે ને. આ મુખ્ય યજમાનશ્રી અમારા વનબાપુ વેલવન બાપુ અને આખો પરિવાર આ બધા સફેદ કપડામાં સાધુ છે. પરોપકારની જે પ્રવૃત્તિ કરે, બીજાના હિતનું જે કાર્ય કરે, આ સંત છે. અને સંસારની વચ્ચે પણ સંત જીવન, સંસારની વચ્ચે પણ ભક્ત જીવન જીવી શકાય છે. ઘણા છે એટલે આજે આ સાંપ્રત કાળમાં સદગુરુની સત્તા તો આ મૃત્યુલોકમાં ચાલે છે, પણ એવા સંત પાસે જઈ અને આપણી વેદનાને વ્યથા વ્યક્ત કરવી જ્યાંથી આપને સાચું માર્ગદર્શન મળે, સાચો રસ્તો મળે. અને સમાજમાં એક વૈચારિક ક્રાંતિની જરૂર છે. અને લોકો એમ માને કે અભણ છે એ, અભણ વ્યક્તિ છે એ આમાં અંધશ્રદ્ધામાં માને, એવું નથી. હું તો એમ કહું છું કે ભણેલા છે ને એ વધારે અંધશ્રદ્ધામાં જોડાયેલા, ભણેલા વધારે અંધશ્રદ્ધામાં છે. એ આમ વાયા મીડિયા થઈને જતા હોય, ડાયરેક્ટ ન જાય. અને એ તમે જુઓ ને એનું વર્ણન શું કરવું, કારણ કે એ બધું કેવું એ યોગ્ય નથી. કેમ રજૂઆત કરવી? ભગવાન રામજી લક્ષ્મણજી સતી સીતાજી ત્રણેય મોટા મોટા ઋષિ મુનિઓના આશ્રમે ગયા અને બધાએ અભિવાદન કર્યું, એમનું સન્માન કર્યું. એને ખબર હતી કે આ દશરથના દીકરા રામ છે, આ વિદ્વાનો એના સમકાલીન સંતો એના ગુરુવર્ય. પણ જ્યારે એ સરિતાને કિનારે આવ્યા ને ત્યારે એક અભણ ભીલ, એક પણ અક્ષરનું જેને જ્ઞાન નહીં, એને ખબર પડી કે ઓ અખિલ બ્રહ્માંડનો માલિક મારે ત્યાં આવ્યો છે, આજ તો આ લાભ લઈ લેવો છે. એને શ્રદ્ધા છે. રામજી કહ્યું કે સામે કિનારે જવું છું ભાઈ, તારી નાવમાં બેસા.
ત્યારે એક અબૂત અને અજ્ઞાની માણસ જેમ વાત કરે એમ ભીલે કહ્યું કે મેં સાંભળ્યું છે કે તમારા પગની રજ એવી કામણગારી છે કે એક શિલા હતી એની સ્ત્રી બની ગઈ, પથ્થરમાંથી સ્ત્રી બની ગઈ, તો તમારી કામણગારી રજ છે એ કદાચ મારી નાવને અડી જાય અને એ સ્ત્રી બની જાય તો મારી આજીવિકા ટળી જાય. પેલા એક કામ કરો, તમારા પગ ધોવા દો, એ બધી રજ ધોવાઈ જાય ને પછી તમે નાવમાં બેસી શકો. રામજી કે કાંઈ વાંધો નહીં, પગ ધોઈ લો. એમના પત્નીને બોલાવ્યા, એ સાંભળું આવી જા, થાળી લઈ આવો, એક લોટો લઈ આવો, સરિતામાંથી જળનો લોટો ભરી લાવો. રામુ શ્યામુ બધા આવી જાઓ, બધાને બેસાડ્યા, પગ ધોવો, ચરણ ધોવો. રામજીના સીતારામ લક્ષ્મણજીના ચરણ ધોયા, ચરણો દોક લીધું, આંખમાંથી આંસુ પડવા માંડ્યા છે. અને ત્યારે સીતાજી છે જોય ચતુરતા એ ભીલ જનની જાનકી મુસ્કા, જોય ચતુરતા ભીલ જનની જાનકી મુસ્કા. શું કામ? અભણ કેવું એ યાદ રાખે, અભણ કેવું યાદ રાખે, ઓલા ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય, ને ધોવા દ્યો રઘુરાય, એ સપ મને પયો માનડાની માય, તમારા પગ ધોવા દ્યો રઘુરાય, તમારા પગ ધોવા દ્યો. મોટા મોટા વિદ્વાનો, ઋષિ મુનિઓ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર, આ સંતો ને ઓળખી શક્યા. એને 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 પોતાની વિદ્વતાનું અભિમાન હતું, ગર્વ હતો, પણ એ એક અભણ ભીલ ઓળખી ગયો. અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો છે, આજ લાભ લઈ લો, મારું કુળ છે એનો ઉદ્ધાર થઈ જાય, ઉજાગર થઈ જાય. તમારા પગ ધોવા દ્યો રઘુરાય, સક મને પડ્યો મનડાની માય, સક મને પડ્યો મનડાની માય, સક મને પડ્યો મનડાની માય. વધારો બાબુ, વધારો, વધારો બાબુ, વધારો. મારા પુરુષોત્તમ ગિરી બાબુ, કહેવાનો અર્થ મારો એટલો છે કે શ્રદ્ધા છે એ વ્યક્તિની પર્સનલ પ્રોપર્ટી છે. ગમે તેટલી દલીલ કરો પણ શાશ્વત સત્ય છે એ જીવનમાં સ્વીકારવું પડે. દલીલનો અંત અને શ્રદ્ધાનો જન્મ એક સાથે થાય છે. એ દલીલ કર્યા વગર, તર્ક કર્યા વગર સત્યને એક્સેપ્ટ કરી લઈએ, સ્વીકારી લઈએ તો શું વાંધો? ઈશ્વર છે, આ જગત છે તો ઈશ્વર છે, એના અસ્તિત્વને સ્વીકારીએ. સદગુરુનો સ્વભાવ છે, સદગુરુનું એક કાર્ય છે કે મોહ નિશામાં સૂતેલા જીવોને જાગૃત કરી અને આત્મશ્રેયનો રસ્તો બતાવવો. એ કઈ રીતે ઊંચે ઉઠે, એ દિવ્ય શક્તિ કઈ રીતે પ્રાપ્ત કરી શકે, એનું જે જ્ઞાન આપે અને પોતાની એ શિષ્યમાં પ્રવિષ્ટ કરી એને પુલકિત કરે, આ સદગુરુ છે. એની વ્યાખ્યા ગુરુના પ્રકાર છે, તણખલા જેવા, એક સુકેલા પાન જેવા, એક નાવ જેવા અને એક મોટી શિલા જેવા. તણખલા જેવા છે એમાં એક બે જીવ બેસે, કીડી મકોડા નાના જીવ બેસી અને એ પાર થઈ શકે, એ તરી શકે એમાં, ડૂબે નહીં પાણીમાં. જેના પાસે અલ્પ જ્ઞાન છે પણ નિષ્ઠા છે ભગવાનમાં, એક બે જીવને તારે છે. મોટું પાંદડું એની પાસે વધારે જ્ઞાન છે, એમાં થોડાક વધારે જીવો બેસે અને તરી જાય. પણ નાવ એટલે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ છે, ભક્તના એક એક સંશયો છે એ દૂર કરી દે શાસ્ત્ર પ્રમાણ સાથે, શાસ્ત્રાર્થ કરીને.
શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુ છે. અને એક પથ્થર જેવા શિલા, એ શિલા પોતે ડૂબેલી હોય ને અને એના પાસે જાય એને ડૂબાડે, તો આ સદગુરુના પ્રકાર કયા છે? એટલે આદિ અનાદિથી મળેલું જે આ ગુરુપદ, ભાઈ જગતગુરુ બ્રહ્મા, બ્રહ્મા ગુરુ સંન્યાસી અને સંન્યાસી ગુરુ અવિનાશી, આ જે પદ મળ્યું છે ને એને આપણે દીપાવીએ, એને સાર્થક કરીએ. આજના સાંપ્રત કાળમાં એ આ વાત જરૂર છે. વિદેશના લોકો આજે અમે જઈએ છીએ તો પશ્ચિમના દેશના લોકો આપણી ભારતીય સંસ્કૃતિથી પ્રભાવિત થયા છે. એક ખાલી તમે ભૂરિયા છે ને ઇસ્કોનમાં ગમે તે સમ, એમાં ખાલી હરે કૃષ્ણ હરે રામનો મંત્ર આપવામાં આવે તો એટલા બધા મસ્ત થઈ જાય. એ કેવું બોલતા હોય, એવી મસ્તીમાં બોલતા હોય, આપણે આનંદ આવે. લંડનમાં જાઓ, અમેરિકામાં જાઓ, ના મંદિરો તમે ઇસ્કોનના, એ જે મસ્તીમાં હોય ને એ મૃદંગ બગાડતા હોય ને પછી બોલે હરે રામા હરે રામા રામ રામ હરે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે જોલી જોલી હરે રામ હરે રામ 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 હરે હરે રામ હરે રામ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે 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 રામ
हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे वृंदावन में राधे राधे वृंदावन में राधे राधे गोवर्धन में राधे राधे गोवर्धन में राधे राधे यमुना तट पे राधे राधे यमुना तट पे राधे राधे कुंज गली में राधे राधे वृंदावन में राधे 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 सरस मजानो अवसर अमारा रसनाम गोस्वामी समाजना सक्रिय सन्निष्ठ कार्यकरो बधा पधार्या छे, पूज्य देवीश्री पधार्या छे, तो मुख्य यजमानश्री ने थोड़ी वार माटे कार्यक्रम नो दोर लेवामां नमः तस्मै श्री गुरवे नमः। अपना आ शिव महापुराण ज्ञान यज्ञमा संत श्री ना आबा गुरुवर्य ना सानिध्यमा अपने परम चैतन्यनो अनुभव करी रहा छे, एनो आपे लाहो लही रहा छे। जीवनमा आवी पड़ो माणवा वारंवार मळे एवी गुरु पासे अभ्यर्थना। हवे आगळनो आपे कार्यक्रम जे सन्माननो छे शुरू करीए छीए। पूज्य बापूने वारंवार वंदन। पूज्य माताजी अंबेधाम लुड़वाना माताजी देवीश्री पार्वती देवीनुं सन्मान करशे। मुख्य यजमान परिवार वती मंजल गोस्वामी परसोत्तम गिरी माधापर बापूना परम भक्त सर्वे मेहमानों ने नम्र विनंती के अपना आंतरराष्ट्रीय अने सुप्रसिद्ध लोकप्रिय बोलिए भारत माता की जय। भीड़वंजन महादेव की जय। इदं सर्वं यत्किञ्चित् जगत्यां जगत् तेन तक्तेन भुञ्जेथा मा क्रोध कस्यचिद्धनं मा क्रोध कस्यचिद्धनं। सीता गीता कुंतानी आ संस्कृति अस्मितानी छजो ना मिठो वडो पिंड वडो ने ना नढो अढ़ई अखर वंदन गुरु भोम गुरुजर भोम ने संत सुरा खमोती अपार। अजय जलाराम जयंती ओहो निमित्ते आखा दिवस ना